આ જગ્યા ઉપર મેકરણ દાદાએ જમીનમાં સીપીઓ મારીને પાણી પ્રગટ કર્યું હતું, તો આ જગ્યાનું નામ જ પ્રગટ પાણી છે. અને હવે હું તમને જે મેકરણ દાદાની ગુફા આવેલી છે જેમાં મેકરણ દાદા ધ્યાન કરતા હતા, તે ગુફાના હું તમને દર્શન કરાવું. અને જે પ્રગટ પાણી જે આવેલું છે, તો આ છે પ્રગટ પાણી. અહીંયા ઘણા બધા નાના નાના કુંડ બનાવવામાં આવ્યા છે જેમાં પાણી આપોઆપ પ્રગટ થયું હતું. તો હવે હું તમને જે ગુફા આવેલી છે જેમાં મેકરણ દાદા ધ્યાન કરતા હતા, તે ગુફાના દર્શન કરાવું. તો આ છે એ મેકરણ દાદાની ગુફા. તમે જોઈ રહ્યા છો કે આપણે ગુફાની સાવ નજીક જઈને દર્શન કરાવું. તો અહીંયા તમે જોઈ રહ્યા છો આ ગુફાની અંદર મેકરણ દાદાનો જે ધૂણો આવેલો છે, અને અહીંયા મેકરણ દાદા ધ્યાન કરતા હતા. ત્યારબાદ અહીંયા જે પ્રગટ પ્રાણી કહેવામાં આવે છે કે અહીંયા આપોઆપ જમીનમાંથી જે મેકરણ દાદાએ સીપીઓ મારીને પાણી પ્રગટ કર્યું હતું, તો આ જગ્યાનું નામ જ પ્રગટ પાણી છે જે કચ્છમાં આવેલી છે. અને જે મેકરણ દાદાની સમાધિ સ્થળ આવેલું છે ધ્રાંગ, ત્યાંથી થોડે દૂર આ પ્રગટ પાણી જગ્યા આવેલી છે. તો તમે કચ્છમાં જાઓ તો આ જગ્યાની મુલાકાત એકવાર જરૂર કરજો. તો વિડીયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટમાં જરૂર કહેજો. અને આવા જ નવા ધાર્મિક વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય સિયારામ. ફરી પાછા આપણે આવા નવા ધાર્મિક વિડીયો સાથે મળશું. પોતાનો ભાવ એવો હતો, ભૂખ્યાને રોટલો, લાલીઓ, ગધેડો અને મોતિયો કુતર્યો. દાદા રણની બાઈકમાં મોકલતા અને બધાને પ્રસાદ રૂપી ભૂખ્યાને ભાતું મળતું હતું, તરસ્યાને પાણી મળતું હતું. એવી જગ્યા આપણે અહીંયા દાદાએ વિકસાવી છે. અને આ પ્રગટ પાણી મેકરણ દાદાથી 11 કિલોમીટર ના રસ્તામાં આવે છે. જંગલ વિસ્તાર છે, ખૂબ બાપુના વખાણ તો કરવી ને એટલા ઓછા છે. સાથે બાપુનો ભાવ જ એવો છે,